ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે એકદમ મસ્ત મજાનો ક્રીમી અને બજાર જેવો જ કેસર પિસ્તા શ્રીખંડ આપણે બનાવવાના છે અને એકદમ સરસ, એટલો સરસ બનશે કે તમે ખાઈને કહી જ ના શકો કે આ શ્રીખંડ ઘરે બનાવ્યો છે. તો ચલો આપણે એના માટે સૌથી પહેલાં મેં 1 લીટર દહીંનો આખું લીધું છે અને એને આવી રીતે કપડામાં તમારે મસલિન ક્લોથમાં બાંધી દેવાનું અને પછી એને બહાર નથી લટકાવવાનો. જો તમે બહાર પાણી નીતરવા લટકાવી રાખશો ને તો 4-5 કલાક પછી એ તમારું આ દહીં ખટાશ પકડશે અને પછી તમે એમાંથી શ્રીખંડ બનાવશો ને તો જાણે દહીંમાં ખાંડ નાખીને ખાતા હોય એવું લાગે. એવું ના થાય એટલે પહેલાં તમારે હાથના વજન આપી જેટલું પાણી નીતરે ને એટલું નિતારી લેવાનું છે. પછી આવી રીતે ચાળણીમાં લઈ લેવાનો અને એની ઉપર વજન મૂકી દેવાનું છે, બસ આવી રીતે. અને પછી તમારે આખી તપેલી જ ફ્રીજમાં મૂકી દેવાની એટલે નીચે તપેલીમાં પાણી નીતરી જશે. હવે એને ઓવરનાઇટ રહેવા દો. બીજે દિવસે આવી રીતે નટ્સ રેડી કરો. હવે જો 12 કલાક થઈ ગયા છે, આપણે જોઈએ કે આપણું હંકડ રેડી થયું કે નહીં. ફ્રેન્ડ્સ, એટલું સરસ હંકડ રેડી થશે ને બિલકુલ ખટાશ નહીં પકડે. જો આટલું પાણી પણ નીતરી ગયું અને આપણે પોટલી ખોલીને જોઈએ કે આપણું દહીંનો મસ્કો કેટલો સરસ, જો એકદમ કમ્પ્લીટ છે ને, કાપડ ઉપર ચોંટતો પણ નથી. હવે આ છે ખાંડનો પાવડર. મેં 150 ગ્રામ ખાંડ લીધી છે. ગળાશ તમારે તમારા પસંદ પ્રમાણે લેવાની. હવે દહીંના મસ્કામાં તમારે 50 ગ્રામ જેટલો મિલ્ક પાવડર ઉમેરી અને આવી રીતે ચાળણીમાં ચાળવાનું છે. ચાળવાનું એટલા માટે છે કે એનાથી જ ક્રીમી ટેક્સચર આવશે. આ તમારે સ્કીપ નથી કરવાનું. ડાયરેક્ટ મસ્કામાં ખાંડ નથી ઓગાળવાની. આવી જ રીતે તમારે એને ચાળણીથી ચાળીને એક ક્રીમી જે ટેક્સચર આવે એમાં જ તમારે ખાંડ મિક્સ કરવાની છે. એટલે આ તમારે સ્કીપ નહીં કરવાનું. હવે આ છે કેસર મેં પલાળીને રાખ્યું હતું. એના માટે મેં પાણીનો યુઝ નથી કર્યો. જે તપેલીમાં થોડું દહીંવાળું પાણી હતું ને એમાં જ મેં પલાળ્યું હતું. અને આ છે કાજુના એસેન્સ, થોડાક ટીપા, ઇલાયચી પાવડર. આ બધું પહેલાં તમે બરાબર મિક્સ કરી લો. ફ્રેન્ડ્સ, તમે આ શ્રીખંડ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને મહેનત નહીં પડે પણ એકદમ પ્યોર રેસીપી તમને ખાવા મળશે. તમે જેને ખવડાવશો ને એ પણ ખુશ થઈ જાય એટલો સરસ શ્રીખંડ બનશે. મેં થોડો નટ્સ વગરનો સાઈડ ઉપર કાઢ્યો છે. હવે બાકીનામાં તમને જે નટ્સ ગમે, કેસર પિસ્તા છે એટલે પિસ્તા સ્કીપ નથી કરવાના. બાકીના નટ્સ તમને ગમે. મને કોઈ પણ આઈસ્ક્રીમ કે શ્રીખંડ નટ્સ વગર નથી ભાવતો એટલે મેં થોડા વધારે નાખ્યા છે. તમે તમારી પસંદ પ્રમાણે નાખજો. જો તમે જોઈને તમને લાગે સહેજ પણ ખાંડનું પાણી નથી છૂટું એટલે મિલ્ક પાવડર તો મસ્ટ અને ચાળણીથી ગાળવાનું મસ્ટ. આ 2 તમારે ફોલો કરવાનું જ છે તો તમારો શ્રીખંડ એકદમ બજાર જેવો બનશે. તમે આ નહીં, કોઈ પણ ફ્લેવરનો શ્રીખંડ બનાવો, તમારો શ્રીખંડ બહુ જ સરસ બનશે. તમે મારી રીતે બનાવજો. ફ્રેન્ડ્સ, તમને રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો. થેન્ક યુ.